नमस्कार विद्यार्थी मित्रों, आज आपणे धोरण 10 ना गुजराती विषयना एकम 5 श्वेत क्रांतिना प्रणेताओ बाकी रहता पाठना भागनी समझूती मेळवीशुं। आणंद अमूल डेरीनी प्रगति जोईने सरकारना सहकारथी कुरियने आणंद मॉडल मुजब मात्र गुजरातमां ज नहीं भारतना घणा बधा राज्योमां दूध एकत्रीकरणनी योजना ऑपरेशन फ्लड स्वरूपे शुरू करी। ऑपरेशन फ्लडना शिल्पी तरीके वर्गीस कुरियने डेरी क्षेत्र भारत ने सौथी वधु दूध उत्पादन करता देश तरीके विश्व में प्रस्थापित कर्यो। पश्चिमना देशों में पशुपालन क्षेत्र गायों की संख्या वधु होवाथी गायना दूध में थी गुणवत्तायुक्त दूध पाउडर बनी शके तेवी मान्यता हती। भारत में भैंसों की संख्या सविशेष होवाथी कुरियने भैंसना दूध में थी पण गुणवत्तायुक्त दूध पाउडर बनी शके तेवा संकल्प थी पाउडर बनावानुं एकम शुरू कर्युं अने तेमां खूब ओछा समयमां सफलता पण मेळवी। एकत्रीकरण एटले एकठुं करवुं, ते गुणवत्तायुक्त एटले सारी गुणवत्तावाळुं। आणंदनी अमूल डेरीनी प्रगति जोईने सरकारना सहयोगथी कुरियने आणंद मॉडल मुजब मात्र गुजरातमां ज नहीं भारतना घणा बधा राज्योमां दूध भेगू करवानी योजना ऑपरेशन फ्लड स्वरूपे शुरू करी। ऑपरेशन फ्लडना शिल्पी तरीके वर्गीस कुरियने डेरी क्षेत्र भारत ने सौथी वधु दूध उत्पादन करता देश तरीके विश्व में प्रस्थापित कर्यो। पश्चिमना देशों में पशुपालन क्षेत्र गायों की संख्या वधु होवाथी गायना दूध में थी गुणवत्तायुक्त दूध पाउडर बनी सके एवी मान्यता हती, परंतु भारत में भैंसों की संख्या सविशेष होवाथी कुरियने भैंसना दूध में थी गुणवत्तायुक्त दूध पाउडर बनी सके तेवा संकल्प थी तेवा निश्चय थी पाउडर बनावा माटेनुं एकम शुरू कर्युं अने तेमां खूब ओछा समयमां सफलता पण मेळवी। वर्गीसे भारतना खेडूतोनुं सशक्तिकरण अने संगठन डेरी उद्योगनी सहकारी मंडळी मार्फते कर्युं। भारतनी दूध सहकारी चळवळना तेओ स्थापक अने संचालक बन्या। आणंदमां खेड़ा जिल्ला सहकारी दूध उत्पादक मंडळी जे हवे अमूलना नामे विश्वविख्यात छे तेनी रचना करी वेगवंती बनावी। आणंद मॉडलनी सहकारी मंडळी एटली सफल निवड़ी के भारत सरकार की विनंती मान्य राखी ने कुरियने त्रिभुवनदास पटेल और अन्य सन्निष्ठ व्यक्तियों सहकार थी नेशनल डेरी डेवलपमेंट बोर्ड NDDB की स्थापना करी। तेना माध्यम थी भारतभर में आणंदनी प्रतिकृति जेवी दूध सहकारी मंडळीओ अस्तित्व में आवी। आ बधी मंडळीओना उत्पादनों मार्केटिंग माटे कुरियने गुजरात कोओपरेटिव मिल्क मार्केटिंग फेडरेशन नामनी संस्था की स्थापना करी। प्रतिकृति एटले नकल, संगठन एटले साथे मळीने काम करतो मानव समूह। वर्गीसे भारतना खेडूतोनुं सशक्तिकरण अने संगठन डेरी उद्योगनी सहकारी मंडळी मार्फते कर्युं। भारतनी दूध सहकारी चळवळना तेओ स्थापक अने संचालक बन्या। आणंदमां खेड़ा जिल्ला सहकारी दूध उत्पादक मंडळी जे हवे अमूलना नामे विश्वविख्यात छे तेनी रचना करी अने तेनी वेगवंती एटले झड़पी बनावी। आणंद मॉडलनी सहकारी मंडळी एटली सफल निवड़ी के भारत सरकार की विनंती मान्य राखी ने कुरियने त्रिभुवनदास पटेल और अन्य सन्निष्ठ व्यक्तियों सहकार थी नेशनल डेरी डेवलपमेंट बोर्ड की स्थापना करी। तेना माध्यम थी भारतभर में आणंदनी प्रतिकृति जेवी दूध सहकारी मंडळीओ अस्तित्व में आवी। आ बधी मंडळीओं उत्पादनों मार्केटिंग माटे कुरियने गुजरात कोओपरेटिव मिल्क मार्केटिंग फेडरेशन नामनी संस्था की स्थापना करी। NDDB संस्था स्थापक अने चेरमेन तरीके 33 वर्ष सुधी सेवाओ आपनार कुरियने निवृत्त थया त्यां सुधी एकपण रुपये पगार पेटे लीधो न हतो। गुजरात सहकारी दूध मार्केटिंग फेडरेशन चेरमेन पदे वधु मासिक 5000 रुपया पगार लेता, परंतु 60 वर्षना थया पछी 24 वर्ष सुधी तेमणे पगार लीधा विना मानद सेवा आपी। इंस्टिट्यूट ऑफ रूरल मार्केटिंग ईरमाना चेरमेन तरीके पण वर्षो सुधी सेवाओ आपी। आश्रे 57 वर्षथी वधु समय सुधी विकासलक्षी कार्यक्रमों में सक्रिय रह्या। भारत सरकारे अलाहाबाद विश्वविद्यालयना चांसेलर तरीके पण तेमनी निमणूक करी हती। मानदो एटले वेतन लीधा विना, मानद सेवा एटले वेतन लीधा विना काम करवू। ते NDDB संस्थाना संस्थापक अने चेरमेन तरीके 33 वर्ष सुधी सेवाओ आपनार कुरियने निवृत्त थया त्यां सुधी एकपण रुपियो पगार पेटे लीधो न हतो।
ગુજરાત સહકારી દૂધ માર્કેટિંગ ફેડરેશનના ચેરમેન પદે વધુમાં વધુ માસિક એટલે કે મહિનાના 5,000 રૂપિયા પગાર લેતા હતા, પરંતુ 60 વર્ષના થયા પછી 24 વર્ષ સુધી તેમણે પગાર લીધા વિના માનદ સેવા આપી. ઇન્સ્ટિટ્યૂટ ઓફ રૂરલ માર્કેટિંગના ચેરમેન તરીકે પણ વર્ષો સુધી સેવાઓ આપી. આશરે 57 વર્ષથી એ વધુ સમય સુધી વિકાસલક્ષી કાર્યક્રમોમાં સક્રિય રહ્યા. ભારત સરકારે અલ્હાબાદ વિશ્વવિદ્યાલયના ચાન્સેલર તરીકે પણ તેમની નિમણૂક કરી હતી. કુરિયન અને અમૂલ સાથે જોડાયેલા ઘણા પ્રસંગો તેમની આત્મકથા મારું સ્વપ્નમાં નોંધાયા છે. તેમાંનો એક પ્રસંગ અનુકરણીય છે. કુરિયન ગમે ત્યારે ડેરીના વિભાગોમાં ચક્કર લગાવે અને બધું બરાબર છે કે નહીં તે તપાસે. એક વખત તેમણે વર્ષોથી કામ કરતા એક કર્મચારીને દૂધનું કેન ખોલી તેના પરથી મલાઈ ચાટતો જોયો. કર્મચારીએ પણ અચાનક આવેલા કુરિયનને જોયા. તેના મોં પર મલાઈ ચોંટેલી હતી. પોતે દૂધ પીતો ન હતો તેવો ખોટો બચાવ તેણે કર્યો. કુરિયન કશું કહ્યા વિના પાછા ફર્યા. કર્મચારીને થયું કે હવે નોકરી જશે જ. કુરિયાને બીજે દિવસે મેનેજરને બોલાવી સૂચના આપી કે દરેક કર્મચારીને 1.5 લિટર દૂધ પીવા આપવું. આખો દિવસ આ લોકો દૂધના વિશાળ જથ્થા સાથે કામ કરતા હોય અને ભૂખ્યા પણ થતા હોય, એમને એ દૂધમાંથી ભાગ ન મળે તે ન્યાય નથી. પોતાના કર્મચારીની આટલી કાળજી રાખનાર ઉપરી અધિકારી હોય પછી દરેક વ્યક્તિ વિશ્વાસ અને ઈમાનદારીથી કામ કરવા પ્રેરાય જ ને. અનુકરણીય એટલે અનુકરણ કરવા યોગ્ય, કાળજી એટલે પરવા અથવા દરકાર. કુરિયન અને અમૂલ સાથે જોડાયેલા ઘણા પ્રસંગો તેમની આત્મકથા મારું સ્વપ્નમાં નોંધાયેલા છે. એમાંનો એક પ્રસંગ અનુકરણ કરવા યોગ્ય છે. કુરિયન ગમે ત્યારે ડેરીના વિભાગોમાં ચક્કર લગાવે અને બધું બરાબર છે કે નહીં તે તપાસે. એવી જ રીતે એક વખત ચક્કર લગાવતા હતા ત્યારે તેમણે એક વર્ષોથી કામ કરતા કર્મચારીને દૂધનું કેન ખોલી અને મલાઈ ચાટતો જોયો. કર્મચારી અચાનક આવેલા કુરિયનને જોઈને ખોટું બોલે છે અને પોતાનો બચાવ કરે છે કે પોતે દૂધ પીતો ન હતો, તેના મોઢા પર મલાઈ ચોંટેલી હતી. તેમ છતાં પણ તે એવું કહે છે. કુરિયન કશું જ કહ્યા વિના પાછા ફરી જાય છે અને કર્મચારીને લાગે છે કે હવે તો મારી નોકરી જશે જ. બીજા દિવસે કુરિયને મેનેજરને બોલાવીને સૂચના આપી કે દરેક કર્મચારીને 1.5 લિટર દૂધ પીવા આપવું, કારણ કે આખો દિવસ આ લોકો દૂધના વિશાળ જથ્થા સાથે કામ કરતા હોય અને ભૂખ્યા પણ થતા હોય અને એમને દૂધમાંથી ભાગ ન મળે તે ન્યાય નથી, એટલે કે અન્યાય છે. એમને દૂધ મળવું જોઈએ. પોતાના કર્મચારીની આટલી કાળજી રાખનાર ઉપરી અધિકારી હોય ત્યારે દરેક વ્યક્તિ વિશ્વાસ અને ઈમાનદારીથી કામ કરવા પ્રેરાય, એવું લેખક કહે છે. બીજો પ્રસંગ છે આર્ટ ફિલ્મોના સર્જક શ્યામ બેનેગલે દૂધ ઉત્પાદક સહકારી મંડળીના વિચાર અને કાર્યોના પ્રચાર પ્રસાર માટે એક ફીચર ફિલ્મ બનાવવાનું સૂચન કર્યું. કુરિયનને આ વિચાર ગમ્યો, પરંતુ ખર્ચ માટે 10,00,000 રૂપિયાની જરૂર હતી. તેમણે દૂધ ઉત્પાદક મંડળીના સૌ સભ્યોને ગામે ગામથી ટોકન સ્વરૂપે માત્ર 1 રૂપિયો આપવા જણાવ્યું. જરૂરિયાત પૂરી થઈ અને મંથન નામની ફિલ્મ તૈયાર થઈ. તેને સારો પ્રતિસાદ મળ્યો. તે ફિલ્મને કેટલાક પારિતોષિકો પણ મળ્યા. ડૉક્ટર કુરિયનને તેમના કાર્યો માટે એકાધિક પારિતોષિકો એનાયત થયા. ભારત સરકાર દ્વારા પદ્મશ્રી, પદ્મભૂષણ, પદ્મવિભૂષણ, રોમન મેગ્સેસે એવોર્ડ, કૃષિરત્ન, વર્લ્ડ ફૂડ પ્રાઇઝ, મિશિગન સ્ટેટ યુનિવર્સિટી અમેરિકા દ્વારા નામાંકિત ભૂતપૂર્વ વિદ્યાર્થી એવોર્ડ, વર્લ્ડ ડેરી એક્સપો દ્વારા ઇન્ટરનેશનલ પર્સન ઓફ ધ યર એવોર્ડ પ્રાપ્ત થયો હતો. ડૉક્ટર કુરિયનના જન્મદિન 26 નવેમ્બરને રાષ્ટ્રીય દૂધ દિવસ નેશનલ મિલ્ક ડે તરીકે ઉજવાય છે. ભારત અને વિશ્વભરમાંથી કુરિયનને 15 જેટલી માનદ પદવીઓ એનાયત કરવામાં આવી છે. કુરિયનને કેન્દ્રમાં રાખીને 51થી પણ વધુ પુસ્તકો લખાયા છે. તેમના અવસાન પછી 94માં જન્મદિવસે ગૂગલે પોતાના હોમ પેજને ગૂગલને બદલે ડૂડલ નામથી સ્થાન આપ્યું હતું. પારિતોષિક એટલે ઇનામ કે પુરસ્કાર. એકાધિક એટલે એકથી વધારે. બીજો પ્રસંગ છે આર્ટ ફિલ્મોના સર્જક શ્યામ બેનેગલે દૂધ ઉત્પાદક સહકારી મંડળીના વિચાર અને કાર્યોના પ્રચાર પ્રસાર માટે એક ફીચર ફિલ્મ બનાવવાનું સૂચન કર્યું. જે વિચાર કુરિયનને પણ ગમ્યો, પરંતુ ખર્ચ માટે 10,00,000 રૂપિયાની જરૂર હોવાથી તેમણે દૂધ ઉત્પાદક મંડળીના સૌ સભ્યોને ગામે ગામથી ટોકન સ્વરૂપે માત્ર 1 રૂપિયો આપવા જણાવ્યું અને જરૂરિયાત પૂરી થઈ ત્યારે મંથન નામની ફિલ્મ તૈયાર થઈ, જેને સારો પ્રતિસાદ મળ્યો. તે ફિલ્મને કેટલાક પારિતોષિકો પણ મળ્યા. ડૉક્ટર કુરિયનને તેમના કાર્યો માટે 1થી વધારે પારિતોષિકો એનાયત થયા છે. ભારત સરકાર તરફથી તેમને પદ્મશ્રી, પદ્મભૂષણ, પદ્મવિભૂષણ, રોમન મેગ્સેસે એવોર્ડ, કૃષિરત્ન,
વર્લ્ડ ફૂડ પ્રાઇઝ, મિશિગન સ્ટેટ યુનિવર્સિટી અમેરિકા દ્વારા નામાંકિત ભૂતપૂર્વ વિદ્યાર્થીનો એવોર્ડ, વર્લ્ડ ડેરી એક્સપો દ્વારા ઇન્ટરનેશનલ પર્સન ઓફ ધ યરનો એવોર્ડ પ્રાપ્ત થયા છે. ડૉક્ટર કુરિયનના જન્મદિવસ 26 નવેમ્બરને રાષ્ટ્રીય દૂધ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ભારત અને વિશ્વભરમાંથી કુરિયનને 15 જેટલી માનદ પદવીઓ એનાયત કરવામાં આવી છે. કુરિયનને કેન્દ્રમાં રાખીને 51થી પણ વધારે પુસ્તકો લખાયા છે. એમના અવસાન પછી 94માં જન્મદિવસે ગૂગલે પોતાના હોમ પેજને ગૂગલને બદલે ડૂડલ નામનું સ્થાન આપ્યું હતું. તારીખ 9/9/2012 રોજ ડૉક્ટર વર્ગીસ કુરિયનનું 91 વર્ષની વયે નડિયાદમાં અવસાન થયું. પરંતુ તેમણે અમૂલ ડેરીના નામે વાવેલું બીજ આજે વટવૃક્ષ બનીને અનેક ખેડૂતો, શ્રમજીવીઓ, પશુપાલકો અને વેપારીઓને આજીવિકા સ્વરૂપે છાંયડો આપી રહ્યું છે. વર્ષ 2015-16ના અમૂલ ડેરીના નાણાકીય ટર્નઓવરના આંકડા, દૂધની રોજની આવક, અમૂલની સાથે જોડાયેલ સભ્યોની સંખ્યા અને અમૂલના ઉત્પાદનો અને તેના વેચાણના આંકડા ઝડપથી વધી રહેલા જોવા મળે છે. સમગ્ર ભારત ઉપરાંત વિશ્વના 25થી પણ વધુ દેશોમાં તેના વેચાણ કેન્દ્રો છે. ડૉક્ટર કુરિયને તેમના કાર્યો દ્વારા અમૂલ, આણંદ, ગુજરાત અને ભારતને શ્વેતક્રાંતિના માધ્યમથી વિશ્વભરમાં ઉન્નત અને ગૌરવવંતુ સ્થાન અપાવ્યું છે. દૂધ, દહીં, છાસ, ઘી, માખણ, દૂધનો પાવડર, ચીઝ, ચોકલેટ, તેલ, શ્રીખંડ, મીઠાઈઓ અને અન્ય ખાદ્ય પદાર્થો અમૂલ બ્રાન્ડથી સમગ્ર વિશ્વમાં સ્વીકાર્ય બન્યા છે. તે માટે ડૉક્ટર કુરિયનને જેટલો યશ આપીએ તેટલો ઓછો છે. તારીખ 9/9/2012 રોજ ડૉક્ટર વર્ગીસ કુરિયનનું 91 વર્ષની વયે નડિયાદમાં અવસાન એટલે કે મૃત્યુ થયું. પરંતુ તેમણે અમૂલ ડેરીના નામે વાવેલું બીજ આજે વટવૃક્ષ બનીને ખૂબ વિકાસ પામીને અનેક ખેડૂતો, શ્રમજીવીઓ, પશુપાલકો અને વેપારીઓને આજીવિકા સ્વરૂપે છાંયડો આપી રહ્યું છે. વર્ષ 2015-16ના અમૂલ ડેરીના નાણાકીય ટર્નઓવરના આંકડા, દૂધની રોજની આવક, અમૂલની સાથે જોડાયેલા સભ્યોની સંખ્યા અને અમૂલના ઉત્પાદનો અને તેના વેચાણના આંકડા ઝડપથી વધી રહેલા જોવા મળે છે. સમગ્ર ભારત ઉપરાંત વિશ્વના 25થી પણ વધુ દેશોમાં તેના વેચાણ કેન્દ્રો છે. ડૉક્ટર કુરિયને તેમના કાર્યો દ્વારા અમૂલ, આણંદ, ગુજરાત અને ભારતને શ્વેતક્રાંતિના માધ્યમથી વિશ્વભરમાં ગૌરવવંતુ સ્થાન અપાવ્યું છે. દહીં, દૂધ, છાસ, ઘી, માખણ, દૂધ પાવડર, ચીઝ, ચોકલેટ, તેલ, શ્રીખંડ, મીઠાઈઓ અને અન્ય ખાદ્ય પદાર્થો અમૂલ બ્રાન્ડથી સમગ્ર વિશ્વમાં સ્વીકાર્ય બન્યા છે. તે માટે ડૉક્ટર કુરિયનને જેટલો યશ આપીએ, જેટલો શ્રેય આપીએ તેટલો ઓછો છે. સરદાર વલ્લભભાઈ પટેલ, જવાહરલાલ નહેરુ, લાલ બહાદુર શાસ્ત્રી, મોરારજી દેસાઈ, મણિબેન પટેલ, ઇન્દિરા ગાંધી, MH પટેલ, ત્રિભુવનદાસ પટેલ જેવા અનેક અગ્રણીઓ, રાજકારણીઓ અને દેશ વિદેશના મહાનુભાવો સાથે તેમણે કુનેહપૂર્વક સંસ્થાના વિકાસલક્ષી કાર્યક્રમોમાં સહકાર મેળવ્યો હતો. સહકાર એટલે સાથ. સરદાર વલ્લભભાઈ પટેલ, જવાહરલાલ નહેરુ, લાલ બહાદુર શાસ્ત્રી, મોરારજી દેસાઈ, મણિબેન પટેલ, ઇન્દિરા ગાંધી, MH પટેલ, ત્રિભુવનદાસ પટેલ જેવા અનેક અગ્રણીઓ, રાજકારણીઓ અને દેશ વિદેશના મહાનુભાવો સાથે તેમણે કુનેહપૂર્વક સંસ્થાના વિકાસલક્ષી કાર્યોમાં સાત સહકાર મેળવ્યો હતો. મારું સ્વપ્ન આત્મકથામાં યુવાનો માટે તેમણે સંદેશો આપ્યો છે કે તમારી પાસે જે ઉત્તમ વિચાર, જ્ઞાન, કૌશલ્ય, યોજના, દૂરદર્શિતા તેમજ આંતરદૃષ્ટિ હોય, તેને ગમે તેવા અવરોધો આવે તો પણ તમારી સર્વોત્કૃષ્ટ સેવાઓ તમારા રાષ્ટ્રને આપો. તમે બહેતર વિશ્વનું સર્જન કરી શકશો, તમારું સ્વપ્ન સાકાર કરી શકશો. વિદ્વાન, કર્મઠ, નિષ્ઠાવાન અને આત્મસૂઝ ધરાવતા ડૉક્ટર કુરિયન ઓપરેશન ફ્લડ દ્વારા શ્વેત ક્રાંતિના સર્જક તરીકે સૌ કોઈ માટે પ્રેરણાસ્ત્રોત બની રહેશે. મારું સ્વપ્ન આત્મકથામાં યુવાનો માટે ડૉક્ટર કુરિયને સંદેશો આપ્યો છે કે તમારી પાસે જે ઉત્તમ વિચાર, જ્ઞાન, કૌશલ્ય, યોજના, દૂરદર્શિતા તેમજ આંતરદૃષ્ટિ હોય, તેને ગમે તેવા અવરોધો આવે તો પણ તમારી સર્વોત્કૃષ્ટ સેવાઓ તમારા રાષ્ટ્રને એટલે કે દેશને આપો. તમે બહેતર એટલે સારા વિશ્વનું સર્જન કરી શકશો અને તમારું સ્વપ્ન સાકાર કરી શકશો. વિદ્વાન, કર્મઠ, નિષ્ઠાવાન અને આત્મસૂઝ ધરાવતા ડૉક્ટર કુરિયન ઓપરેશન ફ્લડ દ્વારા શ્વેત ક્રાંતિના સર્જક તરીકે સૌ કોઈ માટે પ્રેરણાસ્ત્રોત બની રહેશે. ડૉક્ટર વર્ગીસ કુરિયનનું આલેખન રમેશચંદ્રજી પંડ્યા દ્વારા થયેલું છે. અહીં આપણી પાઠની સમજૂતી પૂર્ણ થાય છે. આભાર.